દુર્યોધન માન્યો નહીં, એટલે યુદ્ધ તો થશે જ. ભગવાને ત્યાં સુધી કીધું હતું કે પાંડવોને હું મનાવી લઈશ, તમે 5 ગામ આપી દો, આટલામાં સંતોષ માની જશે, તમે માની જવાની વાત. પણ દુર્યોધન માન્યો નહીં અને એણે યુદ્ધ જ ને નિર્ણય રાખ્યો. પરમાત્મા જેવા પરમાત્માની વાત ન માન્યો. આ સંસારમાં વાલા ભક્તજનો, સમાજના કોઈ શ્રેષ્ઠી માણસ જ્યારે કોઈ પોતાનો નિર્ણય આપે ને, તો કદાચ આપણા વિચારધારા પ્રમાણે ન બેસતો હોય ને તો પણ એ નિર્ણયને સ્વીકાર કરવો. કારણ સમાજનો શ્રેષ્ઠી માણસ, સમાજનો મોટો માણસ ક્યારેય પણ સમાજનું ખરાબ થાય એવું ઈચ્છતો જ નથી હોતો. કદાચ આપણી વિચારધારા એની સાથે મેચ ન થતી હોય એટલે આપણને એમ લાગતું હોય કે આ વિચાર ખોટો છે, પણ ખરેખર તો એમાં એનું હિત જ થતું હોય. સમાજનું હિત કરનારા માણસોની વાત સમાજના નાના માણસોએ સ્વીકારવી જોઈએ, એની ઉપેક્ષા ન કરવી જોઈએ. ભગવાન જેવા ભગવાનની વાત ન માન્યો, પછી શું થયું? પરમાત્માને કહે હાલો આપણે બપોર થયા જમી લઈએ. ભગવાન ના પાડી દીધી, હું તારી ઘરે નહીં જમું. પરમાત્માએ બહુ સમજાવ્યો પણ ન સમજ્યો. ભગવાન જેવા ભગવાન કહે છે કે તું માની જા, માની જા, ન સમજ્યો.